हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारुं स्वागत छे। आज आपणे बनावीशुं कंटोला नु शाक। आ शाक ચોમાસાની ઋતુમાં જ મળતા હોય છે। આ શાક ખાવામાં ખૂબ જ હેલ્ધી અને વિટામિન્સથી ભરપૂર હોય છે અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે। તો ચાલો કંટોલાના શાકની રેસીપી જોઈ લઈએ। કંટોલાનો શાક બનાવવા માટે મેં અહીં 300 થી 350 ગ્રામ જેટલા કંટોલાને 2 થી 3 વખત ધોઈને લીધા છે અને કંટોલાને મેં લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે। સાથે જ મેં અહીં 200 ગ્રામ જેટલી ડુંગળી લીધી છે। જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની અને ડુંગળીને પણ મેં લાંબી ચિપ્સમાં કટ કરી લીધી છે। હવે આપણે શાકનો વઘાર કરીશું। તો એક પેન લઈ તેમાં 3 થી 4 ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું અને 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું। સાથે જ આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું। આ રીતે વઘારમાં હળદર નાખવાથી તેનો કલર ખૂબ જ સરસ આવે છે। સાથે જ આપણે જે ડુંગળી અને કંટોલા કટ કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકી 4 થી 5 મિનિટ માટે થવા દઈશું। શાકને તેલમાં જ થવા દેવાનું છે, પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો। વચ્ચે વચ્ચે શાકને તમારે હલાવતા રહેવાનું એટલે તે તળિયેથી બળી ના જાય। કંટોલામાં વિટામિન પ્રોટીન સારા પ્રમાણમાં રહેલું છે અને તે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે। તો હવે ફરીથી ઢાંકણું ઢાંકી શાકને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। તો લગભગ 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો તો કંટોલા થોડાક ચડી ગયા છે। આ રીતે કંટોલા થોડાક થઈ જાય પછી આપણે તેમાં મસાલા કરી દઈશું। તો 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લઈશું। અને ફરીથી ઢાંકણું ઢાંકી 3 થી 4 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શાકને થવા દઈશું। આટલા શાકને બનતા લગભગ 10 થી 15 મિનિટ જેટલો સમય લાગે છે। તો હવે તમે જોઈ શકો છો અહીં કંટોલા એકદમ સરસ થઈ ગયા છે અને શાકમાંથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ કંટોલાના શાકને પ્લેટમાં સર્વ કરી લઈશું। આ શાક એકલા તેલમાંથી જ બનાવેલું છે એટલે 1 થી 2 દિવસ સુધી સારું રાખી શકો છો। તો તમે પણ આ રીતે કંટોલાનું શાક એક વખત જરૂરથી બનાવજો અને તમારું શાક કેવું બન્યું તે કોમેન્ટ કરી જણાવજો। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।